ભયંકર લૂ અને ગરમીથી બચાવનારી સાથે જીભમાં ચટકારો લાવનારી આ ઇન્સ્ટન્ટ ટોમેટો ચટણી ઇન્ટરનેટ પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. આ ટોમેટો ચટણી તમે એઝ એ સ્ટાર્ટર તરીકે સર્વ પણ કરી શકો છો કે નાની મોટી ભૂખ લાગી હોય ને ત્યારે વેફર, પાપડ કે મમરા જોડે ખાઓ ને તો મજા પડી જાય એવી છે. ચટપટી અને ચટાકેદાર લાગે છે. તો ચાલો આજે એકદમ મસ્ત મજાની ટોમેટો ચટણી બનાવી લઈએ. તો આ ચટણી બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક પેનમાં 3 ચમચી જેવું તેલ લેવાનું છે. તેલ બરોબર ગરમ થઈ જાય એટલે એમાં આપણે 10 થી 12 કળી લસણની ઉમેરી દેવાની છે. આ ચટણી છે હું આજે મારી સ્ટાઇલથી બનાવી રહી છું. તો સૌથી પહેલાં લસણને એકદમ સાતળી લેવાનું છે જેથી સરસ સોફ્ટ થઈ જાય. તો જુઓ 1 કે 2 મિનિટમાં લસણ એકદમ સારી રીતના સતળાઈ ગયું છે. તો આપણે એને એક ડીશમાં કાઢી લઈશું. હવે મેં અહીં 4 મોટા ટમેટાં લીધા છે, એને અડધા અડધા કાપી લીધા છે. તો તેલ ગરમ જ છે તો ટમેટાને પેનમાં ગોઠવી દેવાના છે. અહીં ગેસની ફ્લેમ લો રાખવાની છે. હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને 3 થી 4 મિનિટ માટે ટમેટાને કૂક કરીશું. તો જુઓ ટમેટા એકદમ સારી રીતના કૂક થઈ રહ્યા છે. કૂક થઈ જશે પછી એની છાલ એની મેળે છૂટી પડી જશે. તો ફ્રેન્ડ્સ તમે અહીં જોઈ શકો છો છાલ છૂટી પડી ગઈ છે. હવે બધી છાલને આપણે કાઢી લઈશું. તો એકદમ આસાનીથી ટમેટામાંથી છાલ નીકળી જાય છે. તો બધા ટમેટામાંથી છાલ આપણે કાઢી લેવાની છે. ત્યારબાદ આ ટમેટાને આપણે મેશ કરી લેવાના છે. અહીં ગેસને આપણે લો ફ્લેમ ઉપર ચાલુ જ રાખ્યો છે. તો ધીરે ધીરે ટમેટા એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો ફોર્કની મદદથી આપણે એને તેલમાં જ મિક્સ કરી નાખીશું. હવે ટમેટા છે એ એકદમ સારી રીતના મિક્સ થઈ ગયા છે. હવે સાથે લેવાના છે 3 થી 4 લીલા તીખા મરચાં. મીડિયમ તીખા, તમારે જેટલી તીખાશ ખાવી હોય એ પ્રમાણે 4 નંગ લીલા મરચાંને સમારી ઉમેરી દેવાના છે. સાથે થોડું સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈશું અને બધું સારી રીતના મિક્સ કરી લઈશું. આ બધું આપણે 1 મિનિટ માટે સાતળીશું. ત્યારબાદ આપણે જે લસણ સાતળીને રાખ્યું હતું એ પણ સાથે મિક્સ કરી લઈશું. લસણ પણ સોફ્ટ થઈ ગયું હોવાથી ટમેટામાં એકદમ સારી રીતના મેશ થઈ જશે. ગેસની ફ્લેમ આપણે અહીં લો જ રાખી છે. તો હવે બધું મિક્સ થઈ ગયું છે તો ગેસ બંધ કરી એક પ્લેટમાં કાઢી લઈશું. હવે અત્યારે ગરમી ખૂબ જ પડી રહી છે તો ગરમીથી બચાવવા માટે આપણે અહીં કેરીનો ઉપયોગ કરીશું. તો 2 ચમચી જેવી કેરીને ઝીણી સમારી ઉમેરી દેવાની છે. સાથે 2 ચમચી જેવી કોથમરી અને 1 નાની ચમચી ફુદીનો લેવાનો છે. અહીં ફુદીનો 1 ચમચી જેટલો જ ઉમેરો એટલે માત્ર ફ્લેવર આવે. સાથે હવે 2 ચમચી જેવી ડુંગળીને ઝીણી સમારી ઉમેરી દેવાની છે અને હવે જેટલું ઉમેર્યું એના પ્રમાણનું મીઠું ઉમેરી દેવાનું છે. હવે એકદમ ચટપટું લાગે એ માટે અડધા લીંબુનો રસ પણ નીચવી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીં આ ચટણી તૈયાર છે. અહીં આપણે કેરી, ડુંગળી, લીંબુ, ફુદીનો વગેરે ઉમેર્યું છે એ ગરમીથી બચાવે પણ છે અને એકદમ ટેસ્ટી ચટપટું લાગે છે. તો ફ્રેન્ડ્સ આ ચટણી તૈયાર છે. તો હું એને પાપડ અને વેફર સાથે સર્વ કરી રહી છું. નાની મોટી ભૂખ લાગી હોય અથવા તો કંઈક તમને ચટપટું ખાવાનું મન થયું હોય ને ત્યારે આ ચટણી ઝડપથી બની જાય છે અને એકદમ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ તમને આ ચટણીની રેસીપી કેવી લાગી? રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો. સાથે અમારી ચેનલ કિચન સિરીઝને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અમારા ફેસબુક પેજને લાઇક કરી ફોલો કરજો. તો ફરી મળીશું આવી એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.